હા નમસ્કાર. નમસ્કાર. હવે આપણી પાસે લગભગ 4 તારીખે આવ્યા હતા ને 4 જૂન 2026 ત્યારે જે તકલીફો હતી અને આ 15 દિવસની દવાથી કેટલા ટકા સારું છે એ વસ્તુ તમારો અનુભવ આયુર્વેદ ટ્રીટમેન્ટનો જણાવો. મારું લગભગ 1.5 થી 2 મહિના મને બહુ જ કફ રહેતો હતો, એને લીધે ખાંસી બહુ રહેતી હતી અને હું ઘણી બધી મેં દવા કરી હતી ડૉક્ટર્સની. બધા ડૉક્ટર્સના એલોપેથીમાં મેં કોર્સ બી પૂરા કરી દીધા હતા. પછી મારું એક્સરે કાઢ્યું, ઇસીજી કર્યું, પણ બધું નોર્મલ આવતું હતું. અને હવે આ ડૉક્ટર સાહેબની દવા લીધા પછી મને બિલકુલ કફ મારો 15 દિવસમાં જતો રહ્યો છે અને બહુ સારું લાગે છે. અને એની સાથે મને ફિશર થયા હતા. ફિશર મને લગભગ 3 ડિસેમ્બરથી મને બહુ તકલીફ થતી હતી, તો મેં એ પણ દવા કરાવી હતી. અને પહેલાં મેં જે દવા કરાવી હતી આયુર્વેદિક જ હતી, પણ એનાથી મને નહોતો ફરક પડ્યો. પણ આ ડૉક્ટર સાહેબ પાસે આવ્યા પછી મને 15 દિવસમાં જ એટલો બધો, એમને ડાયટ ચેન્જ કરાવ્યું અને જે મેડિસિન આપી એનાથી મને એટલો બધો ઉત્સાહ વધી ગયો ને એકદમ સારું થઈ ગયું છે. લગભગ ફિશરમાં પણ 90% જેવો ફરક પડી ગયો 15 દિવસમાં. અને ખાંસીમાં તો લગભગ જતી રહી છે, 100% કહું તો સરસ. ફેબ્રુઆરીથી ખાંસી હતી એ જૂન સુધી ચાલીને 15 દિવસમાં ઓલમોસ્ટ મટી ગઈ. સરસ. ચલો આગળ પણ તમારું શરીર એકદમ સ્વસ્થ રહેશે. બસ અમે જે નિયમો તમને કહીએ એ નિયમો પાળવાના એટલે શરીર એકદમ સ્વસ્થ રહેશે. આભાર.